વેલકમ ટુ માય ચેનલ. આજે હું તમારા માટે મેથી ડુંગળીનું બેસનની રેસીપી લઈને આવી છું. રૂટીનમાં આપણે જે શાકભાજી ખાતા હોઈએ છીએ તેમાં ઘણીવાર આપણને નવા શાકનો ટ્રાય કરવાનું મન થતું હોય છે. તો આ બેસનનો ટ્રાય ચોક્કસથી કરી શકાય. અત્યારે મેથીની સિઝન પણ સરસ ચાલે છે, તો તમે મેથી ડુંગળીનું આ બેસન ચોક્કસથી બનાવી શકો છો. રોટલી, પરાઠા, ભાત કે રોટલા સાથે આ બેસનની મજા માણી શકાય છે. તીખા તમતમના સ્વાદિષ્ટ બેસનના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ આપણે. મેથી, ડુંગળી, ક્રશ કરેલું આદું અને લસણ, ચણાનો લોટ, ખાટું દહીં લીધું છે મેં અહીંયા, ટમાટર, લીલા મરચાં, લાલ મરચું, ગરમ મસાલો, રાઈ, જીરું, હિંગ અને તેલ. સૌપ્રથમ આપણે એક કઢાઈની અંદર 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક લાલ મરચું આખું આપણે વાપર્યું છે. ત્યારબાદ રાઈ અને જીરું, અડધી ચમચી જેટલું રાઈ અને જીરું વાપરીશું. હિંગ સ્વાદ મુજબ. લીલા મરચાં 5થી 6, પણ મેં એના લાંબા ટુકડા કરેલા છે. તમે જોઈ શકો છો, એને આપણે આ રીતે કટ કરવાના છે અને એને થાંતરી લેવાના છે લીલા મરચાંને થોડીક વાર. થોડી સેકન્ડ પછી આપણે એની અંદર કાંદા ઉમેરી દઈશું. અડધો કપ જેટલા કાંદા મેં ઝીણા સમાર્યા છે. કાંદાને આપણે સાંતળી લઈશું. મીઠું ઉમેરી દઈશું. આછા ગુલાબી કાંદા થયા છે. હજી આપણે એને વધારે સાંતળીશું. આ રીતે કલર બદલાય ત્યારબાદ ક્રશ કરેલા આદું અને લસણ 2 ચમચા જેટલા. ફરીથી બધી વસ્તુને સાંતળી લેવાનું છે. અડધો કપ જેટલી ચોપ મેથીને મીઠું ચોળીને આપણે મૂકી દેવાની. 10 મિનિટ પછી એને ધોઈ લેવાની, એટલે એમાંથી આપણે કડવાશ બધી જતી રહેશે. એને 5થી 6 મિનિટ સુધી આપણે એને કૂક કરી લઈશું. મેથીને ચડતા વાર નહીં લાગે, 5થી 6 મિનિટમાં એ કૂક થઈ જશે. ચોપ કરેલા હવે ટમાટર ઉમેરી દઈશું. 2 ચમચા જેટલા ટમાટરનો ઉપયોગ કર્યો છે મેં. 5 મિનિટ ટમાટર બી ચડવી દેવાના છે આપણે. ટમાટર થોડા મેશી થાય ત્યારબાદ આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર 1 ચમચી, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. બધી વસ્તુ મિક્સ કરી દઈશું. થોડું પાણી ઉમેરી દઈશું. મસાલો નીચે ચોંટે નહીં અને બળી ન જાય તે માટે આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે ચણાનો લોટ અને દહીંનું ઘોળ તૈયારી કરી દઈએ. 1 કપ જેટલું ખાટું દહીં, એની અંદર ચણાનો લોટ 2 થી 3 ચમચા. હવે તમારે બેસનની કન્સિસ્ટન્સી કેવી રાખવી છે તેના ઉપર ચણાના લોટનું છે. 2 થી 3 ચમચામાં તમારું થોડું થીક બેસન થશે અને તમને જો વધારે પડતું થીક જોઈતું હોય તો તમે 1 ચમચો બેસન વધારે વાપરી શકો છો. હવે આ મિશ્રણને આપણે જે બનાવી છે ગ્રેવી તેમાં ઉમેરી દેવાનું છે. કલર તમે જોઈ શકો છો, ગ્રેવીનો સરસ આવ્યો છે કલર. બેસન નાખ્યા પછી કન્ટિન્યુઅસલી આપણે હલાવવું પડશે, લમ્પ્સ ના થઈ જાય તે માટે કન્ટિન્યુઅસલી એને હલાવતા રહીશું. તમે આવી રીતના જોઈ શકો, મિક્સર તમારે થોડું થીક થવા લાગશે. કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે બેસનને. ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. ધાણાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તીખું તમતમતું સ્વાદિષ્ટ બેસન તૈયાર છે. તો રોટલી, પરાઠા, રોટલા સાથે તેની મજા માણી શકો છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. મારી ચેનલને ફોલો જરૂરથી કરજો.